આજની વિડીયોની અંદર આઈશર ટ્રેક્ટર વેચવાનું છે. હસમુખભાઈને તાત્કાલિક વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોજો, બધી માહિતી આપી દઈશ. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા નવા વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. વિડીયો દરેક ગ્રુપમાં શેર કરો, બીજા કોઈ પણ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય. વિડીયો શેર કરવો સાવ મફત છે, એટલી મદદ તમારે દરરોજ કરવાની છે. આઈશર 485 ટ્રેક્ટર છે, વેચવાનું છે હસમુખભાઈને. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ આઈશર ટ્રેક્ટર છે. સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આખું ઓરિજિનલ જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. એકદમ સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે એવું હસમુખભાઈનું કહેવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકો છો. પહેલા હસમુખભાઈનો કોન્ટેક કરજો. હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર છત્રી નવી નાખેલી છે, સીટ પણ સારી છે. ટાયર 50% જેવા મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,70,000 રાખેલી છે. જે કિંમત અંદાજિત છે, હસમુખભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હસમુખભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને જસદણ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તમારે હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી આપી દઉં. યુટ્યુબ ઉપર તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળી જશે હસમુખભાઈના. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરી આપજો. હું તમને મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરશો એટલે આ ટ્રેક્ટરનો વિડીયો ખુલશે. વિડીયોની નીચે જ હસમુખભાઈના નંબર હશે. અથવા તમે યુટ્યુબ ઉપર જઈ ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને રાખી દેશો એટલે તમને આવા નવા વિડીયો સૌપ્રથમ જોવા મળશે. હસમુખભાઈ નામ હશે વિડીયોની ટાઇટલમાં અને 83 4 79 વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.